વાલો વગડો છે દાદા બાપુનો યમને, વાલો વગડો છે દાદા બાપુનો યમને, વેણે એના હાલો તો રોકી દે જમને. બોલું છું બરાબર ને, આજ કદાચ કુટા પાણી પીધા છે બરાબર ને, અને તમારું ઠારી ના દઉં પેટે પેટે લગીનું તો હું વગડાનો ધર્મ મટી જાઉં. અહીંયા 18 આલમ બેઠો છે, એ ચારણ સમાજ બેઠો છે, પરવાણ માલધારી સમાજ બેઠો છે બરાબર ને, દરબારો બેઠા છે, ક્ષત્રિયો બેઠા છે, એ બધા તમારા ભાઈઓ બારોટ બેઠા છે. બે ઘડી આજ કદાચ વગડાથી અહીં લગીને આવ્યો છું બરાબર ને. હા, ના મારું આયાનું પ્રમાણ જવા દઈશ અને ના તમારું આદા પાથરવાનું પ્રમાણ જવા દઈશ બરાબર ને. ઉમેશભાઈ પરસેવાની કમાણી હોય બરાબર ને, અને પેઢીએ પુનાઈ પાકી હોય, પૂર્વજોની કૃપા હોય બરાબર ને, તો જ આવું હુજે, નકર હુજે નહીં બરાબર ને. હા, નગર તો ઘણા અત્યારે, હા, પણ આ તો બધી પુણે ભેગી થઈ હોય ને તો જ આવું શું છે, તો જ આવું માતાજીના બરાબર ને. આ ઉજાગરો નહીં, આ જાગરણ છે બરાબર ને, અને આ પીઠળનું જાગરણ છે બરાબર ને, આ ભેળિયાળાનું જાગરણ છે બરાબર ને. હા, એના ભેળિયા કોઈ દી ખોટ આવી નથી ને કોઈ દી ખોટ આવશે નહીં બરાબર ને. જો અમારા એવા રાજપૂતો બરાબર ને આમના ભરોસે જંગ ખેલી લીધો હોય, આમના વિશ્વાસે આમની શક્તિએ બરાબર ને બારવટા કરી લીધો હોય બરાબર ને, અને અમારા જેવા આ જગતમાં ધૂણતો હોય બરાબર ને, તો આવી નવ જોબડિયાની કામ હોય ને તો જ ધૂણાય, નકર કરાય નહીં બરાબર ને. એમને કઈ થતું નથી બરાબર ને. રાત 2027 તારી છે, તારી છે, તારી છે, લખી લે બરાબર ને. પહેલું નહીં બીજું બરાબર ને, ઉપડશે તો ઉપડે, બોલ્યો તો બોલ્યો તો, અને ભરી સભાએ બોલ્યો તો બરાબર ને. અને આજ ભરી સભાએ બરાબર ને આ ઉમેશભાઈના બારોટના આંગણે બોલું છું બરાબર ને. આ 2027 અને મારો પાડુસો વટવા દઉં તો ભલા મને મારી જોગીને મેલડીને કોટ લાગે. ઢોલના તાલે રમતા દાદા દેવાન ભૂલી, દાદા ઢોલના તાલે રમતા દેવાન ભૂલી. વાળા ઢોલ વાગ્યા, તમે પસમનો વાગડો વાલો રે દાદા, પસમનો વાગડો વાલો. આ તો મને મારા ઉમેશનું આંગણું વાલું લાગે છે બરાબર ના, બારોટ પરિવારનું આંગણું વાલું લાગે છે બરાબર ને. વગાડ બે ઘડી હાથ વગડો એ રાજ હાલુલના ઝાડવા વાલા રે, તમે બારોટના ફળી જા વાલા. દાદા વગડા વાળા
આવતો અને રંગ આવે ને અને પછી ભલા મને હું કહું એમ બરાબર ને હા હું ઉમેશભાઈ જબરો નહીં બરાબર ને એ પાવનગઢનો નેજો લઈને બેઠીને મારી મોગલ જબરી છે એ જબરી છે નહીં બરાબર ને એટલે બરાબર ને લાડક વાયો કીધો છે તો કીધો છે બરાબર ને હા એમાં કાંઈ ઘટે નહીં અને લાડ લડાવું તો લડાવું બરાબર ને હા બરાબર ને કીધું તું એક પગ આવીને એક પગ યા બરાબર ને ડબલ આંકડા બરાબર ને હા એમાં કાંઈ ઘટે નહીં બરાબર ને હા જેને ભાઈ એમ લાગતું હોય બરાબર ને આ બધું ખોટું છે ઘર જ અત્યારે બરાબર ને હા મેં તો કંઈ ઓલા છે નહીં બરાબર ને અને 2023 પછી માંડવાય નહીં કરતો બંધ કરી દીધા તારો ભાવ હતો એટલે બેઠો છું બરાબર ને હા અને ભાવમાં કુદી કભાવ નહીં પડવા દેવાનો પણ જેને જેને બરાબર ને આજ હું પછમનો ધરાનો વગડાનો બરાબર ને આજ મારી જોગની મેલડીને મારી પાઘડીને દેવને મારા ગોગાને બરાબર ને અને 2 ઘડિયા પીઠળના આંગણે બરાબર ને એવું કહું છું કે જેને જેને અહીં બરાબર ને પાછળનું ટીપું પરસેવાનું પાડ્યું હશે બરાબર ને અને આનો પૂરેપૂરો બરાબર હિસાબ ના આપું તો હું વગડાનો ધર્મ મટી જાઉં બરાબર ને જેને જેને બરાબર ને માગી લેજો બરાબર નું રાજપૂત છું મને લેતા આવડતું નહીં પાઘડી લાવો લઈને જાઉં હું હાલીને જ જાઉં હું રાજપૂત છું બરાબર ને તારો ભાવ તો મેં શીખવાડી લીધો બરાબર ને હા બરાબર ને પણ બરાબર ને સારું છે તેરા તુજકો અર્પણ ક્યાં લાગે મેરા બરાબર ને હું તો ભાવનો ભૂખ્યો છું બરાબર ને તારો નાભીનો ભાવ છે બરાબર ને હું એનો જ ભૂખ્યો છું ભાઈ બરાબર ને હા લાવો ભાઈ દાદા બાપુ આવશે રે એ દુખડા ભાગશે રે વગડા વાળો આવશે રે દુખડા ભાગશે રે સંદર તારા રજવાડા દુનિયા પાર પડે રે એ દાદા મઠડે બોલે છે ઝીણા મોર રૂડો અવસર આવ્યો મારે આંગણે રે સંદર તારા અજવાળા દુનિયા પાર પડે રે વગાડ છે કે એ તારા મોઢડે બોલે છે ઝીણા મોર આવો અવસર આયો બારોટના આંગણે રે એ લીલીના ઘેરમાં ગુજરાતમાં લીલીના ઘેરમાં હાલોલ શહેરમાં ઘણા મોર બોલે દાદા બાપુના રાજમાં ઉમેશભાઈ બરાબર ને આ વારસો હાચવી ના રાખું તો હું ધર્મ મટી જાઉં બરાબર ને કહે છે ને કે બાપ કરતા દીકરો હવાયો બરાબર ને અને મારું વેણ છે બરાબર ને આ જેટલો ઉમેશ હવાયો છે એટલો દીકરો હવાયો ના કરું તો ભલા માણસો મારી મોગલભાઈ આપ્યો ના આપ્યો કહેવાય બરાબર ને હા એ બરાબર ને હા અને આજ માગે બરાબર ને ઉમેશભાઈ આલુ નહીં તો ભલા માણસો બરાબર ને ખોટ પડી છે મારા ધૂણવામાં બરાબર ને તો કોઈ ભૂતડું ધૂણી જતું એવું માનજો બરાબર ને લે ભાઈ બરાબર ને હા
વગાડ છે કે ભાઈ એક દાડાની વેરાએ એક વાસે શ્રાવણ મેસ ભાઈ બીજી વાસે ભાદરવો વખો મટાડનારું કોઈ ના મળ્યું મારું દીધેલું એ જગત જોશે મારું આલેલું એ દુનિયા જોડશે એ મોરનો એડો ચેતરવો ના પડે કોઈ દાડો તમારા નેવથી મારી આશી નહીં પડે પાછી ખરા ટાણ વગડે એક વેણ બોલો તો એ વેણે તમારી આજ પેઢી તરી જઈ એ તારો પ્યાલો મૂકો લાખનો બીજો હવા લાખનો ત્રીજા મૂક બોલો એનો બોલ ના થાય પેઢીઓની પુનઈ હોય તો આવું દેવું મળે પેઢીની એ પણ પોગર્યા વના દેવના દીવાના થાય વગડાવાળાનો સંગ જોશે તો રહોડ રોમ નહીં રૂઠ કોઠીએ કણ નહીં ખૂટ ખોડીએ રમતો બાળ નહીં ન્યાઠ એ વ્યાણની બોધેલી દુનિયા વ્યાણલા બોધેલ દિવસ મારા વાટ જોયા દેરા રે આપને અડી નહીં ધરતીનો શીડો નહીં તારા વન્યા ગરીબનો આધાર નહીં ચાલો પાણી મગાય એ હુનાની પાઘડીનો વટ નહીં જાય મારા વગડા વાળાએ હાથ ડાડ્યો છે તો ઓનું તપ નહીં જાય એક સમય એવો હતો બરાબર ને કોઈ પૂછવા તૈયાર નહોતું આ ધૂણવા વાળાને બરાબર ને હા એ દૂધનો રોટલો મસળીને ખાધો બરાબર ને હા બરાબર ને એને હોના રૂપા ચાંદાની કંઈ માયા લાગે નહીં પણ પાલો મગાયો છે બરાબર ને પાણી બરાબર ને નારાજ કરીને ના જો બરાબર ને મારી હેલ છે બરાબર ને આવ્યો તારનું પાણી મેં મારું પીધું છે તમારું નહીં પીધું કારણ કે ગાદીએ બેહવાનું હતું બરાબર ને અને હું ક્યાંય કંઈ લેતો નહીં બરાબર ને પણ આ તારું પાણી લઉં છું આ 13 વર્ષની આ ભુવા બનીની અંદર બરાબર ને કોઈનું અન્ન નહીં લીધું હોય કોઈનું પાણી નહીં લીધું હોય ને કોઈનો રૂપિયો નહીં લીધો હોય બરાબર ને હા માગ્યું હશે મારા દેવ પાસે હલાવ્યું હશે હું કંઈ નહીં હાલતો બરાબર ને હા ઘણા આયા ચારણ બેઠા છે બરાબર ને એમ કહે છે ભાઈ બરાબર ને અમે શું હાલીએ અમારી દેવ હાલે બરાબર ને હું રાજપૂત એવું કહું છું હું શું હાલું મારું દેવ હાલે બરાબર ને એટલે હાલો પાણી ભાઈ મહેશભાઈ બરાબર ને પાણી પીને જાઉં અને વેણ બોલીને જાઉં હાલો ભાઈ વગાડજે કે વાલો વગડો છે દાદા બાપુનો યમને વાલો વગડો છે દાદા બાપુનો યમને વેણે એના હાલો તો રોકી દે જમને બોલું છું બરાબર ને આજ કદાચ ઘૂંટા પાણી પીધા છે બરાબર ને અને તમારું ઠારી ના દઉં
પેટી પેટી લગીનું તો હું વગડાનો ધર્મ મટી જાઉં બરાબર ને એ કૂવો અને એની અંદર પડેલું સિકોતરું બરાબર ને આથી એ ઊભું રાખું અને હલવા ના દઉં તો હું ઓળંગી વગાડ કે વાલો વગડો છે દાદા બાપુનો એમને વાલો વગડો છે દાદા બાપુનો એમને એને એના હાલો તો રોકી દે સમને મોતી મારા પાસે ઓલી નામના જબરી મોતી મારા પાસે ઓલી નામના જબરી ના બોલાવે ગામના યાદ મેર છે તમારી વનમાં બોલે મોર